નમસ્કાર મિત્રો, જ્યારે નાના બાળકોને શરદી ખાંસી થાય તો શું કરવું જોઈએ તેના વિશે આજનો આ વિડિયો છે। નાના બાળકોને શરદી કે ખાંસી થાય, નાક બંધ રહેતું હોય, છાતીમાં કફ હોય, ખડખડ અવાજ આવતો હોય કે પછી નાના બાળકોને નાકમાંથી વારંવાર છેડા આવતા હોય વગેરે જેવી તકલીફો બાળકોને થતી હોય તો તેના માટે આ વિડિયો ખૂબ જ લાભદાયી બનશે। જ્યારે નાના બાળકોને શરદી કે ખાંસી થતી હોય ત્યારે સૌથી પહેલાં ડૉક્ટરની સલાહ ફરજિયાત લેવાની જ હોય છે। ડૉક્ટર દ્વારા બાળકોની છાતી ચેક કરવામાં આવે છે અને જુએ છે કે ઇન્ફેક્શન વધારે ફેલાણું તો નથી ને, છાતીમાં કફ તો નથી ને, કે પછી અન્ય બીજા કારણો ચેક કરે છે ને ત્યારબાદ તે દવા આપતા હોય છે। એટલે કે બાળકોને જ્યારે શરદી ખાંસી થાય તો સૌથી પહેલાં ડૉક્ટરની સલાહ ફરજિયાત લેવાની જ છે। જો બાળકોને નોર્મલ શરદી હોય તો ઘરે પણ અમુક હોમ રેમેડીઝ આપણે કરી શકીએ છીએ, ઘરગથ્થુ ઇલાજ કરી શકીએ છીએ। આ વિડીયોમાં આપણે જે ઘરેલું નુસ્ખા બતાવવાના છીએ તે 1 વર્ષથી લઈને 6 વર્ષના બાળકો સુધી છે। સૌથી પહેલાં છે નાના બાળકોને સ્ટીમ એટલે કે નાહ આપવામાં આવે તો જલ્દીથી શરદી અને કફ સારો થઈ જતો હોય છે। બાળકોને નાહ લેવા માટે સ્ટીમનું મશીન માર્કેટમાં મળે જ છે, તે વાપરી શકો છો। જો તેમ કરવું ન હોય તો કોઈ પણ દવાખાને જઈને પણ તમે સ્ટીમ અપાવી શકો છો। બીજી હોમ રેમેડીઝમાં સરસવનું તેલ લેવાનું છે, તેની અંદર 2 થી 3 કળી લસણની પીસીને નાખી દેવાની છે, અડધી ચમચી અજમા નાખી દેવાના છે। આ તેલને લસણની કળી લાલ ન થાય ત્યાં સુધી ગરમ કરી દેવાનું છે અને પછી ગાળી લેવાનું છે। આ જે તેલ તૈયાર થયેલું છે તે ઠંડુ પાડીને પછી બાળકોને લગાવવાનું છે। જ્યારે બાળક સૂતા હોય ત્યારે લગાવવું હિતાવહ છે। બાળકોને તેની બંને હથેળીમાં, પગના પંજામાં અને છાતીના ભાગ ઉપર આ તેલ તમે લગાવી શકો છો। જે લોકોને સરસવનું તેલવાળો પ્રયોગ કરવો નથી તો તે લોકો જાયફળ વાટીને તેના રસને પણ બાળકોની હથેળી, છાતીમાં કે પગના તળિયે લગાવી શકે છે। બીજો અન્ય ઉપાય છે કે અજમાની પોટલી બનાવી નાખવાની। 2 ચમચી અજમા લેવાના છે, 2 કળી લસણ લેવાની છે, આ બંનેને નોર્મલ શેકવાના છે। થોડો સમય પછી એક સાફ રૂમાલ લઈને તેની પોટલી બનાવી દેવાની છે। ગરમ વધારે ન હોય તે ચેક કરી લેવાનું છે અને બાળકની છાતીના ભાગ ઉપર ધીમે ધીમે શેક કરવાનો છે। આ કરવાથી છાતીની અંદર જે કફ જમા થયો છે તે બહાર નીકળી જાય છે। ત્યારબાદ છે નાગરવેલના પાનનો ઉપયોગ કરી બાળકોમાં શરદી ખાંસી દૂર કરવી। 1 નાગરવેલના પાનને લઈને તેની ઉપર સરસવનું તેલ ચોપડી દેવાનું છે અને લોઢી ઉપર ધીમે ધીમે શેકાવા દેવાનું છે। 1 મહિના ઉપરના બાળકોને છાતી ઉપર આ પાન મૂકી દેવાનું છે, પછી કપડાં પહેરાવી દેવાના છે। અડધી કલાક રાખવામાં આવે તો બાળકને જલ્દી કફથી છુટકારો મળી જાય છે। ત્યારબાદ તમે શું કરી શકો છો તો નજીકના મેડિકલ સ્ટોરથી નેઝોક્લિયર નેઝલ ડ્રોપ લઈ આવવાના છે। આ એક સેલિન ડ્રોપ છે, એટલે કે મીઠું અને પાણીનું મિશ્રણ છે। જે બાળકોના નાક બંધ થઈ ગયું હોય તેને નાકની અંદર 1 ટીપું નાખવામાં આવે તો નાક તરત જ ખુલી જાય છે। આ વાપરવાથી બાળકોને કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી। તો આ બધા જે નુસ્ખા બતાવ્યા છે તેની મદદથી નાના બાળકોને જ્યારે શરદી કે ખાંસી થઈ હોય, નાક બંધ રહેતું હોય કે છાતીમાં કફ જમા થઈ ગયો હોય કે પછી ખડખડ અવાજ આવતો હોય કે પછી વારંવાર નાકમાંથી છેડા આવતા હોય, આ બધી તકલીફ દૂર કરવા માટે આપણે આ નુસ્ખાઓ ઉપયોગ કરી શકીએ છીએ। જે કોઈ પણ તમારા સવાલ હોય તેને કમેન્ટમાં લખી શકો છો। વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરી દો। મેડિસિન 9 ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલવાનું નથી। ધન્યવાદ, નમસ્કાર, આભાર।